નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ શેર મનીમાં. મિત્રો, જે લોકો શેર બજારનો બિલકુલ અનુભવ ધરાવતા નથી કે જે લોકો કોમર્શિયલ બેકગ્રાઉન્ડ ધરાવતા નથી, તે લોકો શેર બજારમાંથી કેવી રીતે કરોડપતિ બની શકે, કેવા સ્ટોક પસંદ કરવા પડે, કેટલું રોકાણ કરવું પડે અને કેટલો સમય લાગે, જે બધી ચર્ચા આ વિડીયોમાં કરીશું. મિત્રો, શેર બજારના દિગ્ગજ પીટર લિંચ કહે છે કે સારા સ્ટોકની પસંદગી કરવા વિશેષ બુદ્ધિશક્તિની જરૂર નથી. મનુષ્ય તેના મગજના માત્ર 3%નો ઉપયોગ કરીને પણ વોલ સ્ટ્રીટના એક્સપર્ટ જેટલા સારી રીતે સ્ટોકની પસંદગી કરી શકે. મિત્રો, અહીં આપણે 3 બાબતો વિશે ચર્ચા કરવાના છીએ. ભવિષ્યમાં કરોડપતિ બનાવી શકે તેવા સ્ટોકની પસંદગી, તેના માટે કેટલું રોકાણ કરવું પડે અને કેટલો સમય લાગે. સૌથી પહેલાં ચર્ચા કરીએ કે સ્ટોકની પસંદગી કેવી રીતે કરવી. અહીં આપણે શેર બજારના બિન અનુભવી લોકોને ધ્યાનમાં રાખવાના છે, એટલે સ્ટોકની પસંદગી વખતે ફંડામેન્ટલ એનાલિસિસ પર વધુ ધ્યાન નહીં આપીએ. અને સાથે બિન અનુભવી લોકો હોય કે અનુભવી, શેર બજારમાં નાના રોકાણથી કરોડપતિ બનવા લાંબી મંજિલ કાપવી પડે, માટે અહીં 10 વર્ષ કે 20 વર્ષ સુધીના રોકાણની વાત કરેલી છે. હવે હું સ્ટોક પસંદગી કરવા કેટલીક બાબતો જણાવું, તેના પર ધ્યાન આપો. સૌથી પહેલાં તો એવા સેક્ટર શોધો કે જે સેક્ટરમાં બદલાતી જીવનશૈલી અને નવી ટેકનોલોજી સાથે ભવિષ્યમાં ગ્રોથની આશા હોય. ભારતના ઉભરતા સેક્ટરની વાત કરીએ તો રિન્યુએબલ એનર્જી, ઇલેક્ટ્રિક વાહનો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃષિ અને સરકારનું જે સેક્ટર પર વધારે ફોકસ હોય, તેમજ અમુક ક્ષેત્રોમાં નવી ટેકનોલોજીની મદદથી તે ક્ષેત્રોમાં બદલાવની પૂરી સંભાવના હોય તેવા સેક્ટર પસંદ કરી શકાય. જો ભારતમાં પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોને બદલે ઇલેક્ટ્રિક વાહનોનો જમાનો આવે તો કેટલાક વર્ષો પછી ધીમે ધીમે ઇલેક્ટ્રિક વાહનો બનાવતી કંપનીઓ, તેના સ્પેરપાર્ટ બનાવતી કંપનીઓ, બેટરી બનાવતી કંપનીઓ ભવિષ્યમાં મલ્ટીબેગર રિટર્ન આપી શકે. ભવિષ્યમાં નવા સંચારની આવા જેટલા સેક્ટરમાં આશા હોય તેવા સેક્ટરની 4-5 સારી કંપનીઓનું લિસ્ટ બનાવો. ઇન્ટરનેટની મદદથી આરામથી તમે રિન્યુએબલ એનર્જી, ઇલેક્ટ્રિક વાહનો બનાવતી કંપની, કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે સરકારનું જે ક્ષેત્રમાં ફોકસ હોય તેવી કંપની શોધી શકો. જે તે સેક્ટરની જે તે કંપની સારી છે કે નહીં તે તમે તેની બ્રાન્ડ પરથી જાણી શકો. હવે આ કંપનીને મની કંટ્રોલ વેબસાઇટ પર સર્ચ કરી કોર્પોરેટ એક્શનમાં બોનસ આપે છે કે નહીં તે ધ્યાને લ્યો. ડિવિડન્ડ ભલે ઓછું આપતી હોય પણ વાર્ષિક ધોરણે સેલ્સ અને નફામાં વધારો કરતી હોય તો ભવિષ્યમાં સારો ગ્રોથ કરી શકે. તે કોઈપણ વ્યક્તિ મની કંટ્રોલના ફાઇનાન્શિયલ વિભાગમાંથી જાણી શકે કે વાર્ષિક ધોરણે કંપનીના વેચાણ અને નફામાં કેટલો વધારો થાય છે. ત્યારબાદ જાણો કે કંપનીમાં કોઈ જોખમ કે દેવું તો નથી ને. કંપની સમયે સમયે નવી પ્રોડક્ટ લોન્ચ કરતી હોય કે પ્રોડક્ટમાં સુધારો કરતી હોય, કંપનીની પ્રોડક્ટ બજારમાં પ્રચલિત હોય, તે પ્રોડક્ટનો નિયમિત ધોરણે વપરાશ થતો હોય. અહીં આપણે લાંબા ગાળા માટે કંપનીની પસંદગી કરવાની છે, માટે એ ધ્યાન રાખો કે આવનારા 10 કે 20 વર્ષ સુધી તે કંપની બજારમાં ટકી શકે તેમ હોય. સામાન્ય જીવનમાં કે ઉદ્યોગોમાં જે કંપનીની પ્રોડક્ટ કે સર્વિસની હંમેશા માંગ રહેતી હોય, કંપનીની નાણાકીય સ્થિતિ ઘણા વર્ષોથી સારી હોય, કોઈ જોખમ કે દેવું ન ધરાવતી હોય, તેવી કંપની આવનારા ઘણા વર્ષો સુધી ટકી શકે. આવી રીતે કંપની પસંદ કરીને આપણે કરોડપતિ બનવું છે, માટે જે તે સેક્ટરની 4-5 કંપની જે સિલેક્ટ કરેલ છે તેમાંથી 1-2 કંપની અલગ તારવો જે અન્ય કરતાં વધુ સારી હોય. પછી ભલે તે નાની હોય પણ ગ્રોથની આશા વધુ હોય. આવી કંપની જ મોટી કંપની થઈને અનેક ગણું રિટર્ન આપી શકે, માટે અલગ અલગ સેક્ટરની એક નાની કંપની પણ પસંદ કરો. જે કંપની હોય અગાઉ જ અનેક ગણું રિટર્ન આપી દીધું છે તે ગ્રોથ કરી શકે તેવી નાની કંપનીની તુલનામાં ઊંચું રિટર્ન ન આપી શકે, પણ પોર્ટફોલિયોને સુરક્ષિત રાખવા જે તે સેક્ટરની 1-2 મોટી બ્રાન્ડ ધરાવતી કંપની પણ પસંદ કરવી જોઈએ. ત્યારબાદ તમે સારા સેક્ટરની અન્ય રીતે પણ શોધ કરી શકો, જેમ કે અમેરિકા જેવા વિકસિત દેશમાં કયા સેક્ટરમાં સૌથી સારો ગ્રોથ થયો છે જે હજી ભારતમાં નથી થયો અને આગળ જતાં તે સેક્ટરમાં ગ્રોથ થવાની પૂરી સંભાવના હોય. આ બધું ઇન્ટરનેટના માધ્યમથી સરળતાથી જાણી શકાય, બસ થોડી મહેનતની જરૂર હોય છે. હવે તમે જેટલી કંપની અલગ તારવી છે તે કંપનીની સંખ્યા લાંબા ગાળાનું રોકાણ છે, માટે 20થી 25ની હોવી જોઈએ. અહીં આપણે માત્ર એવી જ કંપની પસંદ કરી છે જે ભવિષ્યનું ઉભરતું ક્ષેત્ર હોય કે જે સેક્ટરને આગળ લાવવા સરકારનો સાથ મળતો હોય. માટે જો 20થી 25 કંપનીઓમાંથી માત્ર 5 જ કંપની મલ્ટીબેગર બને તો પણ તમને કરોડપતિ બનતા કોઈ ન રોકી શકે. ત્યારબાદ જોઈએ કરોડપતિ બનવા કેટલું રોકાણ જરૂરી. મિત્રો, એ જરૂરી નથી કે શેર બજારમાં કરોડપતિ બનવા અમુક ચોક્કસ રકમનું રોકાણ કરવું પડે. તે તમે આ વિડીયોમાં આગળ જણાવેલ સ્ટોકની પસંદગીની સ્ટ્રેટેજીને અનુસરીને કેવી કંપની પસંદ કરી શક્યા છો તેના પર આધાર રાખે છે, તેમજ તમે કેટલું રોકાણ કરી શકો તેમ છો તેના પર નિર્ભર રહે છે. જો વિપ્રોનું ઉદાહરણ આપું તો 1980ની આસપાસ જે લોકોએ તેમાં ₹10,000નું રોકાણ કર્યું હોય તો આજે 40 વર્ષ પછી એટલે કે 2021માં બોનસ, સ્પ્લિટ અને ડિવિડન્ડ જેવી તમામ એક્શનને આવરી લેતા ₹800 કરોડ જેવું થાય. ત્યારે શું કોઈને ખબર હશે કે આ કંપની 40 વર્ષ સુધી માર્કેટમાં ટકી રહેશે? કદાચ નહીં. જો વિપ્રો ₹10,000ના 800 કરોડ રૂપિયા બનાવી શકતી હોય તો અહીં તો આપણે ઉભરતા સેક્ટરની 20થી 25 કંપનીઓ પસંદ કરેલ છે, એમાંથી 4 કે 5 નહીં તો માત્ર એક કંપની પણ સારો ગ્રોથ કરી જાય તો તમે 800 કરોડ નહીં તો કંઈ નહીં પણ કરોડપતિ તો જરૂર બની શકો. માટે અહીં આપણે 10 વર્ષથી 20 વર્ષના સમયગાળાના રોકાણ માટે જો 100 ગણા રિટર્નની આશા રાખીએ તો ₹1 લાખ રોકાણ કરવું જોઈએ.
જે તે ક્ષેત્ર અને તેની કંપનીમાં જેમાં તમને સૌથી સારો ગ્રોથ દેખાતો હોય તેમાં થોડું વધુ તેવી રીતે તમે સિલેક્ટ કરેલી તમામ કંપનીમાં થોડું થોડું રોકાણ કરો. અહીં 20થી 25 કંપનીનો પોર્ટફોલિયો બનાવવાનું કારણ છે કે આવનારા લાંબા સમયમાં જો કેટલીક કંપની નાદાર જાહેર થાય તો પણ તમે અન્ય કંપનીઓની મદદથી સલામતીની સાથે કરોડપતિ બની શકો. જો વિપ્રો 10,000માંથી 800 કરોડ બનાવી શકતી હોય તો આપણે તો 1 લાખમાંથી 1 કરોડ બનાવવા છે, માટે તે અઘરું નથી. ત્યારબાદ જોઈએ રોકાણ કરવા કેવો સમય પસંદ કરવો અને કરોડપતિ બનવા કેટલો સમય લાગે. મિત્રો, લાંબા ગાળાનું રોકાણ કરવા શેર બજારમાં મંદીની રાહ જુઓ. મંદીમાં સારી સારી કંપનીના શેર પણ અંડર વેલ્યુડ હોય છે, જેથી ઓછા સમયમાં લક્ષ્ય સુધી પહોંચી શકાય. અહીં હું તમને ટિકટ ટેપ પર પર્સેન્ટેજ અવે ફ્રોમ 52 વીક લો ફિલ્ટર લગાવી અને બતાવું કે મંદી પછી માત્ર એક જ વર્ષમાં કેટલી કંપનીએ 500%થી લઈને 5400થી વધારે ટકા સુધી, એટલે કે માત્ર એક જ વર્ષમાં 5 ગણાથી લઈને 54 ગણું રિટર્ન આપ્યું છે. આવી કંપની તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ઓર્ચિડ ફાર્માએ 54 ગણું તો માધવ આઈપીએલે 52 ગણું રિટર્ન માત્ર એક જ વર્ષમાં આપેલ છે. ત્યારબાદ કુલ 33 કંપનીએ એક વર્ષમાં 10 ગણું રિટર્ન આપેલ છે અને કુલ 154 જેટલી કંપનીઓએ 5 ગણાથી વધારે રિટર્ન આપ્યું છે. અહીં જે કંપની છે તે કોઈ લાર્જ કેપ કે મોટી કંપનીઓ નથી, પરંતુ મોટાભાગની કંપનીઓ એવી છે કે તે ભવિષ્યમાં પોતાના ક્ષેત્રને આગળ લઈ જઈ શકે અને ગ્રોથની પૂરી સંભાવના હોય તેવી કંપની ટૂંક સમયમાં સારું રિટર્ન આપી શકે. ત્યારબાદ 2000થી વધારે કંપની એવી છે કે જેણે 100%થી વધુનું રિટર્ન માત્ર એક જ વર્ષમાં આપ્યું હોય. જો આપણા પોર્ટફોલિયાની એવરેજ મુજબ વાર્ષિક 50% કમ્પાઉન્ડિંગના હિસાબથી રિટર્ન મળે તો 1 લાખના 1 કરોડ કરતાં 10થી 11 વર્ષનો સમય લાગે. જો 25%નો ગ્રોથ રહે તો 20 વર્ષમાં કરોડપતિ બની શકાય. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો પ્લીઝ લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો, જેથી તેઓ પણ લાંબા ગાળાના રોકાણે અઢળક કમાણી કરી શકે. ચાલો મળીએ નવા વિડીયોમાં. આપનો દિવસ શુભ રહે.